સ્વાધ્યાયનો 16મો દાખલો 11.16. તો એક ઇલેક્ટ્રોન અને ફોટોન બંને માટે તરંગ લંબાઈ લેમડા તમને આપેલી છે 1 નેનોમીટર, જેને તમે કહી શકો છો 10^-9 મીટર. તેમના વેગમાન શોધો, તો એક તમારે શોધવાનું છે વેગમાન p, તેમની ગતિ ઉર્જા શોધો એટલે કે e, અને ત્રીજું તમારે શોધવાનું છે સાદી ઉર્જા e, અને ત્રીજું શોધવાનું છે ગતિ ઉર્જા k. હવે વેગમાન બંનેના સરખા થશે, કારણ કે બંને માટે વેગમાનનું જે સૂત્ર છે એ એકસરખું જ રહેશે, બરાબર. તો બંને માટે વેગમાનનું સૂત્ર p એના બરાબર શું થશે, h/λ. પછી ઇલેક્ટ્રોનનું વેગમાન હોય કે ફોટોનનું વેગમાન હોય, એચ એટલે 6.625 × 10^-34. અહીંયા પણ 6.625 × 10^-34. હવે લેમડા બંને માટે એકસરખું જ છે 10^9. તો પછી વેગમાન બંને માટે શું મળશે, 6.625 × 10^-25. કારણ કે આ -9 જે છે એ ઉપર જશે તો +9 થઈ જાય, અને 34માંથી 9 જાય તો બાકી રહેશે 25. તો બંને માટે વેગમાન એકસરખા રહેશે 6.625 × 10^-25 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. ત્યાર પછી વાત કરીએ એનર્જી એટલે કે ઉર્જાની. એનર્જીનું સૂત્ર આપણે સામાન્ય રીતે h ν લખીએ છીએ, પણ આવૃત્તિ આપી હોય તો ν, જો આવૃત્તિ ન આપી હોય તો એની બદલે લખી શકાય c/λ. તો અહીંયા આપણને તરંગ લંબાઈ આપેલી છે એટલે એનર્જી hc/λ. h મતલબ 6.625 × 10^-34. c પ્રકાશનો વેગ છે 3 × 10^8, અને લેમડા 1 નેનોમીટર છે, બરાબર. તો આ જે તમારો જવાબ આવશે એ જવાબ જૂલમાં આવશે. જો તમારે જવાબ જૂલમાં ન જોતો હોય અને જવાબ તમારે ઇલેક્ટ્રોન વોલ્ટમાં જોતો હોય, તો તમારે છેદમાં 1.6 × 10^-19 ગુણવા પડવે. તો સાદુરૂપ આપશો એટલે આવી જશે 1.24 × 10^3 ઇલેક્ટ્રોન વોલ્ટ, અથવા તમે એને 1.24 કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ આવું પણ લખી શકો છો. ત્યારબાદ ઇલેક્ટ્રોનનું વેગમાન તમને પૂછેલું છે. હવે ઇલેક્ટ્રોનનું વેગમાન જે છે, બરાબર, તો વેગમાનનું સૂત્ર આપણને ખ્યાલ જ છે કે p એના બરાબર √2 km₂. છેલ્લા બંને દાખલામાં સમજાવેલું છે એટલે અહીંયા રિપીટ નહીં કરું, બરાબર. અહીંયા કિંમત જે છે એ 6.625 × 10^-25 એનો સ્ક્વેર થઈ જશે, બરાબર. આ બાજુ સ્ક્વેર એટલે કરેલો છે કે મારે સ્ક્વેર રૂટને દૂર કરવું છે. તો આ બાજુ આ 2K મારે શોધવો છે, અને માસ ઓફ ઇલેક્ટ્રોન એટલે 9.11 × 10^-31. હવે આ -31 ઘાત છે એ આ બાજુ આવે તો પ્લસ આવશે, અહીંયા -25 અને એનો વર્ગ એટલે -50. તો -50 + 31, તો ઘાત બાકી રહેશે -19, બરાબર. એટલે પરિણામી ઘાત રહેશે -19 બાકી. ત્યાર પછી 6.625 નો વર્ગ, એના છેદમાં 2 અને એના છેદમાં 9.11, તો પરિણામ જે બાકી રહેશે એ રહેશે 2.408 × 10^-19 જૂલ. હવે એના જો હું ડિવાઈડ બાય 1.6 × 10^-19 કરું, તો મને જવાબ મળશે 1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ, બરાબર. તો આ થઈ જશે તમારો ફાઇનલ જવાબ.